હાય હાય વંશ. હાય. લાવ્યો ફટાકડા? હાલ બતાવો કેટલા લાવ્યો? ત્રણ. પછી બીડી બોમ્બ. અને શું કહેવાય? બીડી બોમ્બ. બીડી બોમ્બ ઘસવાનું એમ ને? પછી ફૂટે. પછી આ નાના ફટાકા શું કહેવાય ને? લવિંગિયા. સરસ. પછી છે તડતડિયા. તડ ઓલા તીખરા જેવું થાય ને? હા. પછી છે રોલ. ગનમાં નાખવાની. હા. રોલ. और ચક્કર. ચક્કરી ભંગ ચક્કરી એવું કહે ને? પછી છે મિર્ચી બોમ્બ. તો મિર્ચી બોમ્બ મોટા ધડાકા થશે આજ તો. और પછી આ ફૂલઝડી. હા. આ બે ઢીંગુની નાની, આ મોટી વંશની. આ તારે જોઈએ ને ઢીંગુ? જોઈએ તારે? રાખ આ જોઈએ તારે? હાલ એ ભાઈનું છે. લો ભાઈ આ તમારું એવું કીધું ઢીંગુને. હવે બીજું? પછી છે રોકેટ. હા મોટા રોકેટ. ઓર પછી છે શું કહેવાય? ઝાડ. અનાર. પછી છે સ્કાય શોટ. 1 2 3 4 ને 5 મોટા ઉપર આકાશમાં જઈ. પછી છે મોટા અનાર. મોટા અનાર રંગબેરંગી થઈ છે ને? આટલા બધા વંશરાજના ફટાકા. તારે કયું જોઈએ ઢીંગુ? લઈ લે. તારે કયું જોઈએ ફટાકા? કયું ભાઈનું? આ જોઈએ? આ જોઈએ? ઓકે. હેપી દિવાળી કેતો. હેપી દિવાળી બધાને કેતો. હેપી દિવાળી. હેપી દિવાળી ઢીંગુ કેતો. હેપી દિવાળી. હેપી દિવાળી. પપ્પાને સામે તો જો હેપી દિવાળી. હેપી દિવાળી કે પણ હેપી દિવાળી. હેપી દિવાળી. ઓકે ટાટા ઢીંગુ. ફટાકા ફોડવાનું.